આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કાલોલના હિંમતપુરા ગામે પ્રથમ યાદીમાં જાહેર થયેલ ઉમેદવારના પ્રચારમાં શ્રી ગણેશ કર્યા. કાલોલ તાલુકાના દેલોલ તાલુકા પંચાયતના ઉમેદવાર રાજેન્દ્રસિંહ રાઠોડના સમર્થનમાં આજરોજ કાલોલના હિંમતપુરા ગામે મિટિંગ રાખવામાં આવી. તેમાં ગામ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. ગ્રામ પંચાયત એક સભ્ય સહિત ગામના 20 જેટલા યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. તેમાં ઉપસ્થિત પંચમહાલ જિલ્લા પ્રમુખ દિનેશભાઈ બારિયા, કાલોલ તાલુકા પ્રમુખ ચિરાગભાઈ રાઠોડ, કાલોલ શહેર પ્રમુખ જીતેન્દ્રભાઈ, કાલોલ યુવા પ્રમુખ દિલીપભાઈ રાઠોડ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ભાવિનભાઈ પરમાર, પંચમહાલ. એચબીએન ટીવી ન્યૂઝના તમામ દર્શક મિત્રોને મારા નમસ્કાર. મારું નામ દિનેશભાઈ બારિયા છે, પંચમહાલ જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી. આજે ગુજરાત રાજ્યની અંદર નજીકમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને એના માટે આમ આદમી પાર્ટીએ ગુજરાત રાજ્યની અંદર તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વોર્ડની બેઠકો માટે ચૂંટણી લડવા માટે પોતાના ઉમેદવારો ઊભા રાખવાની ઘોષણા કરેલી છે. એના અનુસંધાનમાં આજે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી અમારે પહેલી યાદીની અંદર જે અમારે 4 જિલ્લા પંચાયત અને 8 તાલુકા પંચાયત માટે ઉમેદવારોની ટિકિટ ફાઇનલ થયેલી છે, મેન્ડેટ મળેલા છે, અને એના અનુસંધાનમાં આજે કાલોલ તાલુકાના હિંમતપુરા ગામે અમારા જે તાલુકા પંચાયત બેઠકના ઉમેદવાર રાજેન્દ્રભાઈ અને ચૂંટણી પ્રચાર માટે આજે ગામમાંથી શુભ શરૂઆત કરેલી છે, શુભારંભ કર્યો છે. અમે ચૂંટણી પ્રચાર આજથી શરૂ કરેલો છે. અમારા ચૂંટણી પ્રચારની અંદર લોકોની સમસ્યાઓ, લોકોના પ્રશ્નો અને લોકો વચ્ચે જઈને અમે એમને બધી માહિતી, અમારા પાર્ટી તરફથી બધી માહિતી આપીશું. અને આજે આ ગામની અંદર અમને ખૂબ સારો સહકાર મળ્યો છે. ગામ લોકો ખૂબ ઉત્સાહિતથી અમારા ઉમેદવારને એમને સ્વીકાર્યા છે. ઉમેદવાર અમારા શિક્ષિત છે, સમજદાર છે, અભ્યાસુ છે અને સાથે સાથે કંઈક કામ કરવાની એમની ભાવના છે. અને આવી રીતે આમ આદમી પાર્ટીના પંચમહાલ જિલ્લાની તમામ બેઠકો પર અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવારો એક બાહોશ અને સારા શિક્ષિત વ્યક્તિઓ આજે આવી રહ્યા છે. અને આવનારા સમયમાં અમે આમ આદમી પાર્ટીની ઘણી બધી બેઠકો અમે ખૂબ સરસ રીતે સારા માર્જિનથી અમે ચૂંટાઈશું એવી અમારી બધાની ખૂબ જ અમારી બધાની મહેનત છે, કામ છે અને અમને વિશ્વાસ પણ છે. આજે ગુજરાતની અંદર જોઈએ તો ઘણી રીતે એવું કહેવામાં આવે છે કે ત્રીજો મોરચો આમ આદમી પાર્ટી. મિત્રો, ત્રીજો મોરચો આમ આદમી પાર્ટી નહીં, આવનારા ટૂંક સમયની અંદર અમે પોતે વિશ્વાસ આપણને અપાવીએ છીએ કે આમ આદમી પાર્ટી ત્રીજો મોરચો નહીં પણ ગુજરાતની અંદર ફર્સ્ટ પાર્ટી બનવા જઈ રહી છે. દરેક તાલુકાની અંદર તમે જુઓ, દરેક તાલુકાની અંદર, ગામોની અંદર અમે ફરીએ છીએ. લોકો પોતાના દિલથી આ પાર્ટીને સ્વીકારી રહ્યા છે, કારણ કે આ પાર્ટીનું કામ જે છે એ આમ આદમી પાર્ટી માટે છે. સામાન્ય જનતાનો ઉપયોગ થાય એ પ્રકારના કામો છે. દિલ્હીની અંદર આપણે જે કામો, અરવિંદ કેજરીવાલ સાહેબના જે કામો છે સરકારના, એ સરકારના કામો ત્યાંની જનતાને અસર કરે છે, ઉપયોગી બને છે. અને એટલા માટે એ જ પ્રકારના કામો હવે ગુજરાતમાં આપણે કેમ ના કરી શકીએ, કેમ ના લાવી શકીએ, સામાન્ય લોકોને કેમ ઉપયોગ આપણે ના બની શકીએ, એ માટે અમે લોકોને જણાવીએ છીએ કે જો ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોને તમે જીતાડશો તો આપણે દિલ્હીમાં જે પણ કામો ચાલે છે, શિક્ષણમાં, આરોગ્યમાં, પછી અન્ય પ્રકારની સુવિધામાં, તો એ પ્રકારની સુવિધા અમે ગુજરાત લેવલે પણ કરીશું. આજે જે સમસ્યાઓ છે, આજે આપણા વિસ્તારમાં, લોકલ વિસ્તારમાં આરોગ્યની જુઓ, તમે રોજગારીની જુઓ, તમે શિક્ષણની જુઓ, રસ્તાની જુઓ, પાણીની જુઓ, તો દરેક ગામમાં પ્રશ્નો છે. લોકો આપણને કહે છે કે સાહેબ અમારા ગામમાં આ પ્રશ્ન છે, આ પ્રશ્ન છે, આ પ્રશ્ન છે, ઘણા બધા પ્રશ્નો સમજાવે છે. તો આ પ્રશ્નો શું છે? તો આ પ્રશ્નો એટલા માટે છે કે આજુ આ સરકાર, આપણી ગુજરાત રાજ્યની જે સરકાર છેલ્લા 25 વર્ષથી ચાલે છે, એ ક્યાંક ને ક્યાંક પોતે આ કાર્ય કામો કરવામાં ક્યાંક કચાશ છે. અને એ કચાશનું પરિણામ આજે જનતા ભોગવી રહી છે. અને એટલા માટે હવે લોકો પોતાનું મન મનાવી લીધું છે, લોકો આજે જાગૃત બની રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ બધી જાણકારી લોકો મેળવી રહ્યા છે. એટલે આવનારા સમયમાં આપણને ખૂબ જ સફળતા મળશે એવું અમે અત્યારે કહી શકીએ છીએ. તમામ લોકો આમ આદમી પાર્ટી સાથે છે, રહેશે. અમે આ કામ કરવા માટે પ્રતિબદ્ધ છીએ. ઓકે, થેન્ક યુ.